હેલો ફ્રેન્ડ્સ, મકાઈ એક એવી વસ્તુ છે કે જેને સર્વશ્રેષ્ઠ નાસ્તો કહી શકાય છે. તેના દ્વારા બનાવવામાં આવતી વસ્તુઓ આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. આપણે દરેક લોકો જાણીએ છીએ કે મકાઈને ઘણા લોકો બાફીને અથવા શેકીને ખાવાનું પસંદ કરતા હોય છે. ઘણા લોકોને એના પોપકોર્ન ભાવે, ઘણા લોકોને ભજીયા, પેટીસ, નાચોસ વગેરે વગેરે. તો આજે હું પણ મકાઈની મસ્ત મજાની ચાટ લઈને આવી ગઈ છું, જે બધાને ખૂબ જ પસંદ આવશે. એક તો ચોમાસાની સિઝન ચાલી રહી છે અને મકાઈ પણ ભરપૂર પ્રમાણમાં આવી રહી છે. તો અહીં આપણે એક મકાઈ લેવાની છે. આ મકાઈને આપણે ઉપરથી છોલી એના બધા દાણા આપણે કાઢી લેવાના છે. મકાઈમાં વિટામિન A, B અને Eનું ભરપૂર પ્રમાણ હોય છે. આ ઉપરાંત ફાઇબર વધારે હોવાથી પાચન ક્રિયાને પણ સારી બનાવે છે. તો સિઝન છે તો મકાઈની અવનવી વાનગીઓ બનાવીને ખાવામાં ઉપયોગ કરો અને તંદુરસ્ત રહો. તો અહીં જુઓ, અહીં આપણે બધા દાણા કાઢી લીધા છે. આવી રીતે તમે દાણા કાઢશો ને એટલે એકદમ આખા નીકળશે. હવે આ મકાઈને આપણે ગરમ પાણીમાં બાફવાના છે. તો પાણી ગરમ થઈ ગયું છે, તેમાં બધા દાણા આપણે ઉમેરી દઈશું. માત્ર 5 જ મિનિટમાં દાણા એકદમ સરસ રીતના બફાઈ જશે. હવે આ દાણામાં કલર સરસ આવે એટલે માત્ર એક જ ચપટી આપણે હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી મકાઈના દાણાનો કલર એકદમ સરસ પીળો આવશે અને દેખાવ પણ એકદમ સરસ આવશે. તો જુઓ, હવે જેમ જેમ મકાઈના દાણા બફાતા જશે એમ ઉપર આવતા જશે. દાણા એકદમ સરસ રીતના ફૂલી જશે અને સોફ્ટ બની જશે. તો જુઓ, અહીં દાણા એકદમ સરસ રીતના બફાઈ ગયા છે. તો બસ હવે ગેસ બંધ કરી દઈશું. અહીં આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે આ પાણીને આપણે ગરણીથી ગાળી લેવાનું છે. તો જુઓ, મકાઈના દાણા એકદમ સરસ રીતના બફાઈ ગયા છે, પરંતુ આ ગરમ છે તો જલ્દી ઠરી જાય એના માટે આપણે ઉપર ઠંડુ પાણી રેડીશું, એટલે મકાઈના દાણા એકદમ સરસ રીતના ઠરી જાય. હવે બધું પાણી નીતરી જાય ત્યાર પછી આપણે એક બાઉલમાં આ દાણાને કાઢી લઈશું. તો બધું પાણી નીતરી ગયું છે અને મકાઈના દાણા કોરા થઈ ગયા છે, તો એક બાઉલમાં લઈ લઈશું. હવે ચાટ બનાવીશું, તો એના માટે એક નાના ટમેટાને ઝીણું સમારી લીધું છે. ત્યારબાદ એક નાની ઝીણી સમારેલી ડુંગળી પણ લેવાની છે. અહીં જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો પણ અહીં ઉમેરી શકો છો. મારી પાસે આ સૂકી હતી એટલે મેં ઉમેરી છે. સૂકી અને લીલી બંને સાથે પણ મિક્સ કરી શકો છો. સાથે 3 થી 4 નંગ લીલા મરચાં લીધા છે. અહીં તમે કેપ્સિકમ પણ ઉમેરી શકો છો અને લીલા ધાણા અડધો કપ જેવા ઉમેર્યા છે. સાથે હવે અડધી ચમચી જેવો ચાટ મસાલો ઉમેરીશું. સાથે એક પેકેટ એટલે કે અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. અહીં તમારે લાલ મરચું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું અહીં પહેલેથી ઓછું ઉમેરવાનું છે, કારણ કે અહીં આપણે સાથે 2 ચમચી જેવું બટર ઉમેરીશું. એ બટરમાં થોડું ઘણું મીઠું હોય જ છે. અહીં મેં અમૂલનું બટર લીધું છે, જે સોલ્ટી જ આવે છે. તો એ 2 ચમચી ઉમેરી દીધું છે. સાથે હવે મેગી મેજિક મસાલા ઉમેરવાનો છે. આનાથી આ ચાટનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જશે. તો એક નાની ચમચી મેગી મેજિક મસાલા ઉમેરીશું. આ ચાટ એકદમ ચટપટી હોય ને તો ખાવાની મજા આવે, એટલે આપણે મસાલા પણ એવા જ ઉમેર્યા છે જેનાથી આ ચાટ એકદમ ટેસ્ટી બની જાય. તો સાથે હવે લીધો છે આપણે શેઝવાન સોસ અથવા શેઝવાન ચટણી લેવાની છે. જો તમને ખાટો અને તીખો ટેસ્ટ ભાવે તો તમે શેઝવાન સોસ ઉમેરી શકો છો અથવા તો ચટણી ઉમેરી શકો છો. અને જો તમને ખાટો તીખો ટેસ્ટ ના ભાવતો હોય તો તમે અહીં મેયોનીઝ પણ ઉમેરી શકો છો. તો એકદમ ક્રીમી ટેક્સચર આવશે. તો પસંદગી તમારી છે, તમારે તમારા ટેસ્ટ પ્રમાણે જે ઉમેરવું હોય તે ઉમેરી શકો છો. સાથે મેં થોડુંક લીંબુ પણ ઉમેર્યું છે. તો બસ અહીં આપણે બધું મિક્સ કર્યું અને ચાટને સર્વ કરી છે. હજુ આ ચાટને આપણે ગાર્નિશ કરવાની બાકી છે. તો ગાર્નિશ કરીશું બેસન સેવથી. અહીં જો તમારી પાસે બેસન સેવ હોય અથવા કોઈ પણ તીખી સેવ, આલુ સેવ, કોઈ પણ જાતની સેવ હોય એનાથી તમે ગાર્નિશ કરી શકો છો. આ સેવનો ટેસ્ટ ચાટમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ ઝીણી સમારેલી કોથમરી અને ચીઝ ઉમેરીશું. ચીઝથી આ ચાટનો ટેસ્ટ એકદમ બેવડાઈ જશે. નાના મોટા સૌ તૂટી પડશે, એટલી ટેસ્ટી લાગે છે. તો અહીં આપણે ચીઝ પણ ગાર્નિશ કરી દીધું છે અને હવે આપણે ઉપર થોડો છાંટશું મેગી મેજિક મસાલા અને સાથે ચીલી ફ્લેક્સ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી? જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે ને? તો માત્ર 10 મિનિટમાં આ ચટપટી ચાટ આસાનીથી પ્રિપેર કરી શકો છો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલ કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.